Hello, my dear students and my dear friends. I am speaking Haresh Patel from Upyat Vidyalaya Danera. હું હરેશ પટેલ ઉપયોગ પરિવાર તરફથી આ ઇંગ્લિશ સબ્જેક્ટના 16મા વિડીયોમાં આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ વેલકમ ટુ હરેશ સર્સ 16th વિડીયો. આ 16મા વિડીયોમાં ફરીથી આપનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આઈ એમ ગોઈંગ ટુ ડિસ્કસ અબાઉટ વેજીટેબલ્સ મીન્સ શાકભાજી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ 16મા નંબરના વિડીયોમાં વેજીટેબલ્સ મીન્સ શાકભાજી વિશે શીખવાના છીએ. તો અહીંયા શીખીએ પહેલા એક સ્લોગન લખેલું છે વિદ્યાર્થી મિત્રો, બી ધ બેસ્ટ મીન્સ સૌથી શ્રેષ્ઠ બનજો. તમે કેવા બનજો? સૌથી શ્રેષ્ઠ. અને શ્રેષ્ઠ બનવા માટે હરેશ સર આજનો વિડીયો તમારા માટે લઈને આવ્યા છે. તો રેડી? આર યુ રેડી? ઓકે, હળવી કસરત કરવી છે તો તૈયાર. હેન્ડ્સ અપ, ડાઉન, હેન્ડ્સ અપ, ડાઉન, સિટ ડાઉન. ચલો બધા બેસી ગયા? ઓકે, રેડી? તો હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા લખ્યું છે અરે સરે, આજનો આપણો ટોપિક કયો છે? વેજીટેબલ્સ, જેને આપણે કહીએ છીએ શાકભાજી. તો બધાને ખબર છે, પણ એક પ્રોબ્લેમ આવી ગયો છે. કયો પ્રોબ્લેમ? અત્યારે COVID-19 મહામારીના કારણે આપણે ઘરની બહાર નીકળી શકતા નથી. તમારા પપ્પા જાય છે, પણ તમારે તો ઘરે બેઠા બેઠા જ આ વિડીયોને નિહાળવાનો છે અને શાકભાજીની મજા પણ લેવાની છે. ઓકે, તો અહીંયા તમને વિદ્યાર્થી મિત્રો થાય કે હવે સાથે શાકભાજીની બાજુમાં શું દોરેલું છે? કોઈને ખબર છે વિદ્યાર્થી મિત્રો? હા, એ તો ખબર છે તમને કે શાકભાજી તો હશે જ, પણ સાદું ચિત્ર છે. તો અહીંયા જે આપણને સ્વાદમાં તીખું લાગે છે, હવે તો તમને ખબર પડી જ ગઈ હશે તીખું શું હોય. તો મરચું. તો આ મરચું છે, સાદું ચિત્ર છે મરચું. તો આપણે તીખા બનવાનું નથી. ઓકે, પણ ચિત્ર છે મરચું. મરચું સાની અંદર આવે? વેજીટેબલ્સ. તો વિદ્યાર્થી મિત્રો, આઈ એમ ગોઈંગ ટુ ટીચ યુ અબાઉટ વેજીટેબલ્સ મીન્સ શાકભાજી. ચલો આપણે સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા પહેલા જ આપણે અહીંયા લખીશું સ્પેલિંગ. સ્પેલિંગ ના ઉચ્ચાર અને એની સામે અર્થ, ઓકે, જે છેલ્લે આવે છે. સારું, તો આપણે શરૂઆત કરીએ, કારણ તમે લાલ લાલ ટામેટા જેવા છો. તો આપણે શરૂઆત ત્યાંથી કરીએ. ટમાટો, પહેલો અક્ષર સ્મોલ વિદ્યાર્થી મિત્રો, ટીઓ, એમ એ ટીઓ, જેને કહેવાશે ઉચ્ચાર ટમાટો. અને ટમાટો એટલે ટામેટું. ટીઓ એમ એ ટીઓ, આ સ્પેલિંગ જ્યારે પણ તૈયાર કરતા હોય વિદ્યાર્થી મિત્રો, તો તમારે બે બે લેટર લેવાના છે. ટીઓ એમ એ ટીઓ, ટમાટો એટલે ટામેટું. આવો ને આવો બીજો સ્પેલિંગ છે વિદ્યાર્થી મિત્રો, એને આપણે કહીશું પટેટો. પીઓ ટીએ ટીઓ, પટેટો. હવે પટેટો એટલે વિદ્યાર્થી મિત્રો બટાકો, આને બીજું બટાટો પણ કહેવાય છે. બંને સાચા, બંને સાચા છે, પણ આપણે વધારે બટાકો વાપરીશું. ઓકે, તો પીઓ ટીએ ટીઓ, પટેટો એટલે બટાકો, અથવા તો બટાટો. હવે તમને બે સ્પેલિંગ તો ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો, ટમાટો અને પટેટો. જો તમને એક નજરે જોવો તો તમને એવું જ લાગે કે સેમ ટુ સેમ છે, સરખા છે, બરાબર ને? સારું, તો વિદ્યાર્થી મિત્રો, ટીઓ એમ એ ટીઓ, ટમાટો એટલે ટામેટું. પીઓ ટીએ ટીઓ, પટેટો એટલે બટાકો, પટેટો એટલે બટાકો. હવે આપણે લખીએ અનિયન, પહેલો અક્ષર સ્મોલ, ઓ એન આઈ ઓ એન,
આને ઘણા બધા ઓનિયન ઓનિયન નથી બોલવાનું અન્યન શું બોલવાનું અન્યન અન્ય એટલે ડુંગળી ઓકે ઓ એન આઈ ઓ એન અન્ય એટલે ડુંગળી હવે આપણે લખીએ છીએ આજે ચિત્ર દોર્યું છે ચીલી બરાબર તો ચીલી નો સ્પેલિંગ સી એચ આઈ ડબલ એલ આઈ ચીલી ચીલી એટલે મરચું ચીલી એટલે મરચું અહીંયા જો તમને આપ્યું છે દેખાય છે ને આ મરચું સી એચ આઈ ડબલ એલ આઈ ચીલી એટલે મરચું ચલો એનાથી પણ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો તો પીસ એટલે વટાણા પી ઈ એ એસ પીસ એટલે વટાણા તો સારું વિદ્યાર્થી મિત્રો આનું પહેલા આપણે રિવિઝન કરી લઈએ પછી ઘણા બધા સ્પેલિંગ છે બરાબર પણ પહેલા આપણે આ પાંચ સ્પેલિંગ જોઈ લઈએ તો વિદ્યાર્થી મિત્રો પહેલા હરેશ સર બોલશે અને પછી તમારે પણ બેઠા બેઠા બોલવાનું છે રેડી તૈયાર ટીઓ એમ એ ટીઓ ટમાટો એટલે ટામેટો બોલો વિદ્યાર્થી મિત્રો ટીઓ એમ એ ટીઓ ટમાટો એટલે ટામેટો ચલો એ સ્પેલિંગ તૈયાર ચલો નેક્સ્ટ પીઓ ટી એ ટીઓ પટેટો એટલે બટાકો પીઓ ટી એ ટીઓ પટેટો એટલે બટાકો ચલો બીજો પણ સ્પેલિંગ તૈયાર હવે આવી ગયા ડુંગળી ઉપર ઓ એન આઈ ઓ એન જોઈ લો સ્પેલિંગ ઓ એન આઈ ઓ એન અન્ય અન્ય એટલે ડુંગળી ચીલી સી એચ આઈ ડબલ એલ આઈ ચીલી એટલે મરચું જે તીખું તીખું હોય છે પીસ પી ઈ એ એસ પીસ એટલે વટાણા પી ઈ એ એસ પીસ એટલે વટાણા તો વિદ્યાર્થી મિત્રો આને તમે સુંદર અક્ષરે નોટ ડાઉન કરી લો ચલો હવે નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો બરાબર તો હવે જોઈએ આપણે કેરટ કેરટ એટલે ગાજર સી એ ડબલ આર ઓ ટી સી એ ડબલ આર ઓ ટી કેરટ કેરટ એટલે ગાજર ચલો એનાથી આગળ તો રેડિશ આર એ ડી આઈ એસ એચ રેડિશ તો રેડિશ એટલે મૂળો રેડિશ એટલે મૂળો ચલો એનાથી પણ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો તો ઘણી વાર તમે સાંભળ્યું છે લેડીઝ ફિંગર એટલે મૂળ મહિલાની આંગળી નહીં લેડીઝ ફિંગર અહીંયા સાત બાજીનું નામ છે કોઈ પૂછે કે વોટ ઇઝ લેડીઝ ફિંગર તો લેડીઝ ફિંગર એટલે ઘણા બધા કહી દે કે લેડીઝ ફિંગર એટલે શું મહિલાની આંગળી ના લેડીઝ ફિંગર એટલે વિન્ડો તો એ લખી દઈએ આપણે લેડીઝ ફિંગર એલ એ ડી વાય એપોસ્ટ્રોફી એસ કયો લખવાનો છે એપોસ્ટ્રોફી એસ આવું નાનું લીટું ઉપર કરવાનું છે તો લેડીઝ ફિંગર એફ આઈ એન જી ઈ આર જેને કહીશું આપણે લેડીઝ ફિંગર તો લેડીઝ ફિંગર એટલે વિન્ડો ઓકે એમ એ ડી વાય એપોસ્ટ્રોફી એસ એફ આઈ એન જી ઈ આર લેડીઝ ફિંગર તો લેડીઝ ફિંગર એટલે વિન્ડો ચલો એનાથી પણ આગળ વિદ્યાર્થી મિત્રો તો ગુડ જી ઓ યુ આર ડી ગુડ એટલે દૂધી ગુડ એટલે દૂધી અહીંયા લખી દઈએ આપણે દૂધી ચલો એનાથી આગળ વધીએ તો બ્રિંજલ
BRINJAL ब्रिंजल ब्रिंजल એટલે રીંગણ હજુ પણ ઘણી બધી શાકભાજી છે વિદ્યાર્થી મિત્રો પણ આને આપણે જોઈ લઈએ બરાબર સૌપ્રથમ લખ્યું છે કેરટ તો CARROT કેરટ એટલે ગાજર ચલો નેક્સ્ટ રેડિશ RADISH રેડિશ એટલે મૂળો તો વિદ્યાર્થી મિત્રો આ સ્પેલિંગોને જો તમે ત્રણ વખત ચાર વખત લખશો આનો મહાવરો કરશો એનાથી તમારી વોકેબ્યુલરી શબ્દ ભંડોળ કેવું બનશે મજબૂત બનશે શબ્દ ભંડોળ જો મજબૂત બનશે તો તમને જે વાક્યો બનાવવાના છે એની અંદર તમને ભૂલો પડશે નહીં તો રેડિશ RADISH રેડિશ એટલે મૂળો ચલો આગળ લેડીઝ ફિંગર LADY apostrophe S FINGER લેડીઝ ફિંગર લેડીઝ ફિંગર એટલે વિન્ડો ચલો નેક્સ્ટ ગુડ GOURD ગુડ ગુડ એટલે દૂધી ચલો એનાથી પણ આગળ BRINJAL બ્રિંજલ એટલે રીંગણ તો વિદ્યાર્થી મિત્રો આને પણ તમે સુંદર અક્ષરે નોટ ડાઉન કરી લો ચલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે નેક્સ્ટ જોઈએ તો આગળ જોઈએ છે આપણે કેબિસ CABBAGE કેબિસ આને ઘણા બધા કેબેજ પણ કહે છે પણ ઓરિજિનલ ઉચ્ચાર શું છે કેબિજ CABBAGE કેબિજ એટલે કોબીજ કોબી નહીં કોબીજ કોબીજ CABBAGE કેબિજ કેબિજ એટલે કોબીજ ચલો એનાથી આગળ કોલીફ્લાવર CAULI કોલીફ્લાવર FLOWER આ તો ફ્લાવર નો સ્પેલિંગ છે વિદ્યાર્થી મિત્રો FLOWER તો કોલીફ્લાવર CAULI FLOWER કોલીફ્લાવર એટલે ફુલેવર કોલીફ્લાવર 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 એટલે ફુલેવર અથવા તો એને ફૂલગોબી પણ કહે છે ઓકે ફૂલગોબી ફુલેવર પણ કહી શકાય છે ફુલાવર પણ કહેવાય બરાબર બંને સાચા છે તો કોલીફ્લાવર આનો સાચો ઉચ્ચાર શું છે વિદ્યાર્થી મિત્રો કોલીફ્લાવર CAULI FLOWER કોલીફ્લાવર એટલે ફુલેવર કોલીફ્લાવર એટલે શું બને વિદ્યાર્થી મિત્રો ફુલેવર અને મસ્ત મજાની આપણે ખાઈએ છીએ કાકડી તો કાકડીને ક્યાં ભૂલી શકીએ આપણે ક્યુકમ્બર CUCUMBER જેને કહેવાય છે ક્યુકમ્બર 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 CUCUMBER ક્યુકમ્બર તો ક્યુકમ્બર એટલે કાકડી તો વિદ્યાર્થી મિત્રો ઘણીવાર આપણે શાકભાજીની અંદર લીંબુ લખે છે લેમન પણ હકીકતમાં એ ફળ છે આપણે લેમન લીંબુને ક્યાં લખીશું ફ્રૂટની અંદર બરાબર છે આપણા ડાયમંડની અંદર પણ તમારે જે ધોરણ 3-4 માં ભણે છે એ વિદ્યાર્થી મિત્રોને ખબર છે કે ધોરણ 3 ની અંદર લેમન વેજીટેબલ્સમાં લખ્યું છે પણ લેમન લીંબુ એ શું છે ફ્રૂટ છે શું છે ફળ તો ફળની અંદર આપણે એને લખીશું તો આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખીશું જો ઘણી બીજી પણ શાકભાજી છે તમે એને શોધીને તમે સ્પેલિંગ લખી શકો છો પણ આ મેઈન અરે સરે જે તમને લખાયા આટલા તો આપણને આવડતા હોવા જોઈએ જ
चलो आने बोली लीए विद्यार्थी मित्रों सी ए डबल बी ए जी ई कैबेज अथवा कैबेज आपने बोली शू कैबेज तो कैबेज एटले कोबीज चलो नेक्स्ट कॉलीफ्लावर सी ए यू एल आई एफ एल ओ डब्ल्यू ई आर कॉलीफ्लावर एटले फूलेवर अथवा फूलगोभी चलो नेक्स्ट क्यूकम्बर सी यू सी यू एम बी ई आर क्यूकम्बर एटले काकड़ी तो विद्यार्थी मित्रों आज नो वीडियो अपने अहिया सुधी राखी छे बराबर आ स्पेलिंग आज नो तमारो होमवर्क एटलू छे के दरेक स्पेलिंग त्रण त्रण वखत लखवानो केटली वखत त्रण त्रण वखत लखवाना अने फरजियातपणे एने तैयार करवाना तो बेस्ट ऑफ लक थैंक यू गुड बाय।